होली आई देखो होली आई रे। होली आई देखो होली आई रे। खेलो खेलो रंग है कोई अपने संग है, भीगा भीगा अंग है। होली आई देखो होली आई रे। होली आई देखो होली आई रे। बहकी बहकी चाल है, चेहरा नीला लाल है, दीवाने क्या हाल है। हो मस्तों पर है मस्ती छाई, देखो होली आई रे। होली आई देखो होली आई रे। जो लाए रंग जीवन में उसे होली में पाया है। जो लाए रंग जीवन में उसे होली में पाया है। बताऊं क्या तुम्हें यारों किसे मैंने बुलाया है। या मत बुला या बता, दिल की बातें ना छुपा, दुनिया से चोरी है क्या। ये लड़की है या काली माई, देखो होली आई रे। होली आई देखो होली आई रे। यही दिन था यही मौसम। धागिन दिनक धिन धागिन दिनक धिन धागिन दिनक धिन। अटक अटक झटपट पन घट पर चटक मटक एक नार नवेली, गोरी गोरी ग्वालन की छोरी चली चोरी चोरी मुख मोरी मोरी मुस्काए अलबेली। कंकरी गली में मारी कंकरी कन्हैया ने पकड़ी बाह और की अट खेली, भरी पिचकारी मारी भोली परी हरी बोली। अरे जा रे हट लट खट ना छूर मेरा घूंघट, पलट के दूंगी आज तुझे गाली रे। अरे जा रे हट लट खट ना छूर मेरा घूंघट, पलट के दूंगी आज तुझे गाली रे। मुझे समझो ना तुम भोली भाली रे। आया होली का त्योहार, उड़े रंग की बौछार, तू है नार नखरेदार मतवाली रे। आज मीठी लगे है तेरी गाली रे।
હોળીનો તહેવાર આવ્યો, ખુશીઓનો વહેવાર લાવ્યો, નાના મોટા સૌને ગમતો હોળીનો તહેવાર આવ્યો. આવો ને સૌ ભેગા મળી ઉજવણી કરીએ હોળી તળી, વસંત ઋતુ રંગ રંગોથી ભરી દેશે આપ સૌની જોડી. રોમે રોમમાં રંગોનો ઉદ્માન અને આનંદ અપરંપાર છે, અધર્મ સામે ધર્મનો વિજય આજ તો એક સાચો સાર છે. મળીએ ખીલીએ રંગોની મસ્તી, દોસ્તો હોય જો આપણા અરમાન છે દિલમાં ઘણા, હું રંગ પૂરી દઉં લાગણીના તણા. મળતા રહેજો નજીક રહેજો, સુખ દુઃખના ભાગી બનજો, બની શકે તો સંવેદનાઓ તણા રંગોળીના પાત્રને ભરજો. સ્વાર્થી ને સંકોચિત ન રહેતા, નદીની જેમ રહેજો વહેતા, નમતા રહેજો ગમતા રહેજો, ભલે ને હોય સંજોગો ઉલટા. ધન્યવાદ. આજે હું તમને હોળીના તહેવાર વિશે માહિતી આપીશ. હોળી ફાગણ મહિનાની પૂનમના દિવસે મનાવવામાં આવે છે. હોળીનું ધાર્મિક મહત્વ છે. હિરણ્યકશિપુ નામનો એક અસુર રાજા હતો. તેનો દીકરો પ્રહલાદ ભગવાનનો મોટો ભક્ત હતો. તેના પિતાને તે ગમતું ન હતું. તેમણે પ્રહલાદને ઘણો સમજાવ્યો, પણ પ્રહલાદે ભગવાનની ભક્તિ કરવાનું છોડ્યું નહીં. આથી તેના પિતાએ તેને મારી નાખવાના ઘણા પ્રયત્નો કર્યા, પણ પ્રહલાદ મર્યો નહીં. પ્રહલાદની ફૂઈ હોલિકા હતી. તેની પાસે એક ચૂંદડી હતી જે ઓળીતે અગ્નિ પર બેસે તો બળે નહીં તેવું વરદાન હતું. પ્રહલાદને જીવતો બાળી મૂકવા હોલિકા તેને પોતાના ઘોડા પર લઈને અગ્નિ પર બેઠી. હોલિકા બળી ગઈ અને પ્રહલાદ ભગવાનનો ભક્ત હોવાથી બચી ગયો. તેની ખુશીમાં દર વર્ષે આ તહેવાર મનાવવામાં આવે છે. હોળીના દિવસે લોકો ઉપવાસ કરે છે. શેરીએ શેરીએ લાકડા અને છાણા ભેગા કરવામાં આવે છે. ચોકમાં હોળી તૈયાર કરવામાં આવે છે. સાંજે હોળી પ્રગટાવવામાં આવે છે. લોકો ધાણી ચણા ખજૂર વેળે હોળીની પૂજા કરે છે. હોળીની પ્રદક્ષિણા કરીને લોકો હોળીની શ્રીફળ ઘૂમે છે. પછી લોકો મિષ્ટાન જમે છે. હોળીનો બીજો દિવસ ધૂળેટી તરીકે ઓળખાય છે. લોકો એકબીજા પર ગુલાલ છાંટી આનંદ મનાવે છે. રાજસ્થાનીઓનો આ પ્રિય તહેવાર છે. કેટલાક રાજસ્થાનીઓ હોળી બનાવવા પોતાના વતન રાજસ્થાનમાં જાય છે. હોળી આનંદ, રંગરાગ અને આનંદ ઉલ્લાસનો તહેવાર છે. પણ મારી સૌને વિનંતી છે કે આ આનંદના તહેવારને મનાવતા કોઈ દુઃખી ન થાય તેનું